नमस्कार भाग्य दर्पण में आपनु स्वागत छे, हूँ छु कृष्णा। दर्शक मित्रों, जेना हृदय में कोई सारू करवानो भाव होय छे, तेमना जीवन में ईश्वर कोई अभाव रहवा नथी देता। तो आज ना सुविचार साथे शुरू करी आपना भाग्य दर्पण ने रजू करतो अमारो विशेष कार्यक्रम भाग्य दर्पण। तो भाग्य दर्पण में अपना प्रश्न निराकरण राशिफल पंचांग विषय माहिती और मार्गदर्शन आपवा माटे आपणी साथे जोड़ाई गया छे जाणीता ज्योतिषाचार्य और वास्तुशास्त्री हसितभाई पाठक। हसितभाई, आपनुं भाग्य दर्पण में स्वागत छे। नमस्कार। नमस्कार हसितभाई, सौ प्रथम जाणवा मांगीशुं आजना पंचांग विषे शुं कहे छे आजनुं पंचांग। हा, आजना दिवसनी शुभ शरूआत करीए पंचांगनी जाणकारीथी। आजे वार छे शुक्रवार, विक्रम संवत 2079 चाली रह्यो छे। तारीख 5/5/2023। आज तिथि बात करिए तो वैशाख महीनो चाले छे, तेनो शुक्ल पक्ष एटले के सुद पक्ष नी पूनम छे। आज छे वैशाख सुद पूनम। आज नक्षत्र स्वाति, योग सिद्धि, करण विष्टि भद्र आवे छे अने बपोर 11:27 थी बव करण नो प्रारंभ थशे। आजनी राशि, आजनी राशि आवे छे तुला राशि, जेना नामाक्षर छे र अने त। एटले आजे जो कोई बाळक जन्मे तो तेनुं नाम तुला राशि परथी पाडवुं हितावह रहेशे। उपरांत ग्रह गोचर अने मुहूर्तनी गणतरी माटे पण आजे तुला राशिने लक्ष्यमां लेवानी रहेशे। दिन विशेषनी वात करीए तो आजनो दिन खरेखर विशेष छे। आजे बुद्ध पूर्णिमा छे, कूर्म जयंती छे, वैशाख स्नाननी आजे समाप्ति करवामां आवे छे। आजे चंद्रग्रहण छे, जे भारत में देखावानुं छे, पण छाया चंद्रग्रहण छे, मांद्य चंद्रग्रहण जेने कहेवाय छे, जेथी एने पाळवानुं होतुं नथी। चंद्रग्रहणना अने ग्रहणना बधा अलग अलग नियमो छे, तेमां आ प्रकारे ज्यारे ग्रहण थाय त्यारे भले देखावानुं होय पण तेनुं कोई सूतक के एवुं पाळवानुं होतुं नथी, एटले ए वातनुं ध्यान राखी शकाय। पण हा, ते समये मंत्र जप अने उपासना करवी ए लाभदायी रहेशे। उपरांत आजे व्यतिपात योग पण छे, जो व्रतनी पूनम करे छे तेवो माटे आजे व्रतनी पूनम छे। खास आजना दिवसे बे अवतारोनो आजे जन्म जयंती छे। आजे सौथी पहेली कूर्म जयंती, विष्णु भगवानना जे दशावतार कहेवाय छे एमानो एक अवतार ए कूर्म जयंती, काचबा स्वरूपे तेमणे जन्म लीधो हतो। अने बीजो अवतार छे बुद्ध पूर्णिमा। आजे बुद्ध भगवानो पण आजे जन्म थयो छे। भारतीय शास्त्र प्रमाणे भगवान बुद्धने पण એ વિષ્ણુ ભગવાનનો જ એક અવતાર માનવામાં આવે છે। જી હસિતભાઈ, આજની વાસ્તુ ટીપ શું છે દર્શક મિત્રો માટે? વાસ્તુ ટીપમાં આપણે વિશેષ વાત કરી રહ્યા છે કે વાસ્તુ અને વૈજ્ઞાનિકતાનો સંબંધ શું છે। વાસ્તુ વિશે આપણે વાત કરી કે વૈજ્ઞાનિક અભિગમ જરૂરી છે, સમજવું જરૂરી છે। સારી વાત એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી, દશકોથી લોકોમાં વાસ્તુશાસ્ત્ર અંગે જાગૃતિ આવી છે કે ચલો વાસ્તુશાસ્ત્ર શું છે, વાસ્તુ કરાવવું જોઈએ, તે પ્રમાણે રહેવું જોઈએ, ઘર મકાન ઓફિસ દુકાન ફેક્ટરી આ બધી વસ્તુઓ જે છે તેની રચના કે કોઈ કોમ્પ્લેક્સ હોય તેની, એ જેટલી વાસ્તુસંમત હોય, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે હોય તો તે એની સમજણ આવી છે કે હા એવું કરવાથી સારું રહેશે। પણ હજી પણ આમ જોવા જઈએ તો સાચું જ્ઞાન આપનારા બતાવનારા ઘણા ઓછા વ્યક્તિઓ છે। આજે મોટાભાગે લોકો સામાન્ય જ્ઞાન લેવું હોય તો વોટ્સએપ અને ગૂગલ પર બહુ આધાર કરતા થઈ ગયા છે, પણ ત્યાં મોટાભાગના જે જ્ઞાન પીરસાય છે તે બધા કોપી પેસ્ટ હોય છે। એટલે કે જે વ્યક્તિને એટલો અનુભવ ન હોય, કોઈ જ્ઞાન ના હોય, પણ ખાલી ક્યાંકથી ઉઠાઈને ક્યાંક મૂકવાની વૃત્તિવાળા બધા મોટાભાગના લોકો હોય છે। એવું નથી કે બધા જ એવા હોય છે, પણ મહદઅંશે એવા હોય, અને એવા પણ વ્યક્તિઓ છે કે જેઓએ પોતાના અનુભવ અને જ્ઞાનનો સમન્વય છે તે પણ પીરસે। એટલે માટે હંમેશા જ્યાંથી આપણે માહિતી લઈએ છીએ તે સમજવા પ્રયત્ન કરવાનો કે જેની પાસેથી માહિતી લઈએ છીએ તે વ્યક્તિ કેવા છે, અનુભવ છે, જ્ઞાન છે, સંશોધન છે, વાસ્તુના ક્ષેત્રમાં એમનું શું યોગદાન છે, આ એકવાર સમજ્યા પછી તમે આગળ વધશો તો તે વાસ્તુ છે। આ વૈજ્ઞાનિક અભિગમ છે,
કે વસ્તુ સમજવી, ચકાસવી અને પછી આગળ વધવું. ફક્ત આંખ બંધ કરીને વિશ્વાસ મૂકીને આગળ વધવાનું નથી, કારણ કે આ ઉર્જાના સિદ્ધાંતો જીવનમાં ખૂબ જ ઉપયોગી થયા છે. જેમ કે એવા પણ વૈજ્ઞાનિક પ્રયોગો થયા છે કે જ્યારે તમે કોઈ દિશા તરફ મો રાખીને બેસો છો ત્યારે તમારા મગજના ન્યુરોન્સ છે તેમાં ફેરફાર થાય છે, ઇલેક્ટ્રિક ઇમ્પલ્સિસ છે તેમાં ફેરફાર થાય છે. એટલે પોઝિટિવ દિશા તરફ બેસો તો તમારા માનસિકતામાં ફેરફાર થાય છે, એવા રિસર્ચ અને સંશોધનોથી પણ સાબિત થયું છે, જે વાસ્તુશાસ્ત્ર આજે હજારો વર્ષ પહેલાં કહ્યું છે કે પોઝિટિવ દિશા તરફ મો રાખીને બેસવાથી તમને લાભ અને સફળતાની પ્રાપ્તિ થતી હોય છે. જી હર્ષિતભાઈ, બાર રાશિઓનું રાશિફળ જાણે તે પહેલા એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, નટુભાઈ છે. નટુભાઈ, આપને જેમના માટે પ્રશ્ન પૂછવો હોય તેમની જન્મ તારીખ જણાવો. 26/4/1956. જન્મ સમય જણાવો. જન્મ સમય ની ખબર નથી. જન્મસ્થળ? જન્મસ્થળ ત્રિંબકા. પ્રશ્ન જણાવો આપનું. પ્રશ્ન, કોર્ટમાં એક કેસ ચાલે છે અને 10મી તારીખે મુદત છે, આના સમાધાન કરવાનું કે છે, એ સમાધાન થઈ જશે? કઈ બાબતનો કેસ છે ભાઈ? ભાઈ, નોકરીમાં પૈસા આપ્યા હતા અને એ પૈસા પછી ગયા. અચ્છા. પછી મળ્યા નહીં. વચ્ચે પછી હંગામો કર્યો તો 7 લાખ પાછા આવ્યા, 10 લાખ બાકી રહ્યા. કેટલા સમય પહેલાની વાત છે? હમણાં 1 વર્ષ થયું. અચ્છા, સારું સારું. ચાલો જોઈ લઈએ. હવે પહેલી વાત એ છે કે તમારો જન્મ સમય નથી એમનો માટે પૂરેપૂરી કુંડળી બનતી નથી, પણ પ્રશ્ન કુંડળી અને ચંદ્ર કુંડળીના આધારે આપણે આગળ વધી શકીએ છીએ એમ છે. તો આપણી જે રાશિ છે જે તુલા રાશિ આવે છે અને શનિ રાહુનો પ્રબળ શ્રાપિત દોષ છે, એટલે ચોક્કસપણે આપણે તકલીફો આપે છે. એટલે જ એમ કહેવાય છે કે કોઈ પણ કાર્ય કરો ને તો સારું મુહૂર્ત જોઈને કરો, સારો દિવસ જોઈને કરો. વ્યક્તિ ઘણીવાર એવું બને છે કે કોઈ લાભની પ્રાપ્તિ થતી હોય, કોઈ લાલચ આવી જતો હોય, લોભ થઈ જતો હોય કે ચાલો ને મળે છે કરી નાખીએ આંખ મીચીને. જો કે એવું પણ બને છે કે કર્મોની ગતિ એવી હોય છે કે જે આપને એ તરફ પ્રેરે છે કે તમારે કર્મોનાથી પસાર થવાનું છે. એટલે આ એવું બતાવે છે કે સમાધાન થાય એમાં પૂરેપૂરો લાભ થાય તેવું શક્યતા ઓછી છે. હા, પણ ચોક્કસ સમાધાન થવા તરફ ડિસિશન લેવાય તેવું બની શકે તેવું છે. બે વસ્તુ આપ કરાવી દેજો જીવનમાં અત્યારે અને આગળના સમયમાં પણ તમને તકલીફો ન રહે તે માટે. ખાસ વિશેષ કે શ્રાપિત દોષ છે અને અંગારક દોષ છે તેનું નિવારણ કરાવો, કારણ કે અંગારક દોષમાં મંગળ હોય છે અને મંગળ જે છે તે હંમેશા લોન, ઋણ, પૈસા અટકવા, પૈસા ફસાવા આ બધા માટે પણ કારણભૂત હોય છે અને એમાંથી રાહત પણ મંગળ આપે છે. એટલે તમે આ બંને દોષ, અંગારક દોષ અને શ્રાપિત દોષ છે, તેનું નિવારણ કરાવો વિન્યાસ સંકલ્પ પદ્ધતિથી અને ગણપતિ દાદાની ઉપાસના કરવી તમારા માટે સારું રહેશે. જી હર્ષિતભાઈ, રાશિફળની વાત કરીએ. રાશિમંડળની પ્રથમ 3 રાશિ મેષ, વૃષભ, મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? હા, શરૂ કરીએ આજનું રાશિ ભવિષ્ય. સૌથી પહેલી રાશિ આવશે મેષ રાશિ. મેષ રાશિ કે જે જાતકોના નામાક્ષર હોય છે અ, લ અને ઈ, આજનો દિવસ અનુકૂળતા આપવા જઈ રહ્યો છે. તમને પોઝિટિવિટી ફીલ થશે, પણ નવી ખરીદીનું પણ પ્લાનિંગ કરાય તેવો દિવસ છે. અને જો ઉચ્ચ હોદ્દા પર હો, સામાજિક ક્ષેત્રે પ્રવૃત્ત હો, તો જાહેર ક્ષેત્રે આજે તમને પ્રતિષ્ઠા મળે તેવો દિવસ છે. વૃષભ રાશિ જેના નામાક્ષર છે બ અને ઉ, વૃષભ રાશિના વ્યક્તિઓ માટે આજે કાર્યક્ષેત્રે સફળતા ભરે યોગ છે. એટલે જેટલી મહેનત કરશો, જેટલા સેવા પ્રવૃત્ત રહેશો તેટલો લાભ છે. આરોગ્યમાં પણ કોઈને કોઈ રીતે આજે સુધારો થઈ શકે અને આર્થિક લાભની પણ સંભાવના ફળી શકે. ખાસ કરીને આજે કોઈ સેવિંગ્સનું પ્લાન કરવું હોય તો તે પણ તમારે થઈ શકે તેમ છે. હવે મિથુન રાશિ જેના નામાક્ષર છે ક, છ અને ગ, મિથુન રાશિના વ્યક્તિ માટે ખાસ થોડી સંતાનો માટે ચિંતા રહે તેવું બને અને જો કોઈ સંતાનના પ્રશ્નો ઊભા થાય તો હોય તો તે પ્રત્યે બેદરકાર ન રહેતા સૌથી પહેલાં તેનું ઉકેલ લાવવા પ્રયત્ન આજે કરી લેજો. અભ્યાસ કરનાર વ્યક્તિઓ માટે આજે સફળતા છે અને ખાસ આજના દિવસે જોખમી રોકાણથી બચવાની તમને સલાહ છે. પછી તમારા પૈસાનું હોય કે તમારી મહેનતનું, સાચવી સમજી અને વિચારીને જ કરજો. જી એક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, શિવાનીબેન છે. શિવાનીબેન, આપને જેમના માટે પ્રશ્ન પૂછવો હોય તેમની જન્મ તારીખ જણાવો. 2/4/2000. હા જી. જન્મ સમય જણાવો.
સમય સવારે 8 વાગે નગર. ફરીથી જણાવશો સમય? સવારે 8 વાગે. જી, જન્મ સ્થળ જણાવો. વીરનગર. પ્રશ્ન જણાવો આપનો. લગ્ન યોગ સગાઈ છે, પૂછવાનું છે ને કેવું પાત્રમ છે અને સગાઈ ક્યારે થશે, લગ્ન યોગ ક્યારે થશે, મિત્ર સંપન્ન છે તો એના માટે શું ઉપાય કરવા? શું કીધું તમે છેલ્લે? આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો, ફરી એકવાર જણાવો. લગ્ન યોગ ક્યારે છે, ક્યારે સગાઈ થશે ને પાત્ર કેવું મળશે, કઈ દિશામાં મળશે અને એને મેષ રાશિનું શનિ છે તો તેના માટે શું ઉપાય કરવાની? હા જી, કોના વિશે પ્રશ્ન છે એ તો જણાવ્યો નહીં આપે બેન. મારી બેબી વિશે. હા, પહેલા એ તો કહો શું નામ છે એનું? તેમનું નામ શિવાંગી. ચાલો સર, પ્રશ્ન પૂછો તો કોના વિશે પ્રશ્ન છે તે જણાવો એ અગત્યનું છે. બરોબર, આપની દીકરી વિશેનો પ્રશ્ન છે તો સૌથી પહેલું તો એનું નામ એ તમે કુંભ રાશિ પરથી જ પાડ્યું છે, રાશિ છે પણ કુંભ રાશિને 7.5 થી ચાલે છે. એટલે સૌથી પહેલાં તો તમે એના શનિની પનોતી છે તેનો ઉપાય કરો. નિયમિત રીતે દર શનિવારે સાંજના સમયે શનિનું દાન કરે એના માટે ઉત્તમ રહેશે. નિયમિત કરવું જરૂરી છે, કારણ કે 7.5 થી છે, હજી તો લાંબો સમય ચાલશે. કુંભ રાશિને બીજા ચરણમાં પ્રવેશ કર્યો છે. હવે લગ્ન બાબતે કહીએ તો લગ્ન બાબતે એક યોગ ચાલુ થયો છે. હવે એક વર્ષનો સમયગાળો છે, એમાં ખાસ કરીને દિવાળી અને દિવાળી બાદનો સમય વધારે પ્રબળ યોગ દર્શાવે છે એમાં. એટલે પ્રયત્ન ચાલુ રાખો, શક્યતા પોઝિટિવ છે. આ કુંડળીમાં મંગળ છે, સ્વગૃહી મંગળ છે એટલે મધ્યમ કહી શકાય, નિર્દોષ કહી શકાય, પણ એ પ્રમાણે મેળાપક કરીને આગળ વધવું જોઈએ. તમારો પ્રશ્ન હતો કે મેષનો શનિ છે પ્રથમ સ્થાનમાં છે. હવે મેષ રાશિમાં શનિ એ નીચનો થતો હોય છે એટલે ઘણીવાર એ ફળ બરાબર આપતો નથી હોતો, પણ લગ્નમાં પ્રથમ સ્થાનમાં શનિ હોવું તે પણ સારું સ્થાન કહેવાતું હોય છે શનિ માટે. પણ વિચારોમાં દ્વિધા આપે, ક્યારેક આળસ વધારે આપે, ઉત્સાહ ઘણીવાર રહે, ઘણીવાર નિરાશા વધી જાય, તેવું થયા કરે, ગુસ્સો બહુ આવ્યા કરે. સમજુ છે, ઘણા બધા નોલેજ લેવા પ્રયત્ન કર્યો તો એવું બની શકે તેવું છે. શનિ જ્યારે નીચનો હોય ત્યારે શનિના જપ કરવા અને શનિનું દાન કરવું તે ખૂબ જ આવશ્યક છે, કારણ કે અત્યારે તમારી દીકરીની કુંડળીમાં શનિનું ખૂબ પ્રાધાન્ય છે. જો પહેલી વસ્તુ કે 7.5 થી ચાલે છે, બીજું કે તમારે કુંડળીમાં શનિ નીચનો છે, અને ત્રીજું કે અત્યારે હાલ શનિની જ દશા ચાલી રહી છે, માટે શનિના દાન શનિના જપ કરવા એ એના માટે વધારે આવશ્યક છે. ઉપરાંત શનિના ઉપાયમાં પીપળાની પ્રદક્ષિણા કરવી, ખાસ કરીને શનિવારે જળ ચડાવવું અથવા સાંજના સમય જઈ ત્યાં સરસ્યાનો દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવી એ ઉત્તમ રહેશે. જી, અનુબેન જોડાઈ ગયા છે. અનુબેન, આપને જેમના માટે પ્રશ્ન પૂછવો હોય તેમની જન્મ તારીખ જણાવો. મારા બાબા માટે લગ્ન યોગ છે કે નથી એના ભાઈમાં? જન્મ તારીખ જણાવો પહેલા. ફરીથી જણાવશો? 5/92. તારીખ નથી સંભળાતી. 14/5/92. જી, જન્મ સમય જણાવો. સવારે 6:15. જન્મ સ્થળ? ભાવનગર જિલ્લો. પ્રશ્ન જણાવો. એના લગ્ન સગાઈ થાતી? જી જી જી. હા, ઓકે. સારું બેન, જોઈ લઈએ. ચિંતા હોય હંમેશા, દરેક માતાને ચિંતા હોય છે કે ભાઈ દીકરાના લગ્ન થઈ જાય તો ઘરમાં વહુ આવી જાય ને તમારી પદવી વધી જાય અને થાળે પણ પડી જાય. કારણ કે આજના સમયમાં એવું છે કે ભાઈ લગ્ન યોગ્ય સંતાન હોય અને જેમ જેમ ઉંમર વધતી જાય તો સમાજમાં પણ ક્યાંક પ્રશ્નો ઉઠતા હોય છે અને આપણા મનમાં અશાંતિ રહેતી હોય છે. ચોક્કસ તેમાં બે વસ્તુ છે, એક તો આપનું આજકાલ મનોવરણ પર વિચારવું પડતું હોય છે અને બીજું કે ગ્રહોની સ્થિતિ. તો ગ્રહોની સ્થિતિ પ્રમાણે કુંડળી શું કહે છે ચાલો જોઈએ. વૃષભ લગ્નની કુંડળી આવે છે, તમે જે વિગત આપી છે અનુસાર, અને ચંદ્ર કન્યા રાશિનો છે, રાશિ ચંદ્રની જે કન્યા રાશિ છે. સપ્તમ સ્થાનનો અધિપતિ મંગળ છે જે ભાગ્યસ્થાનમાં છે, એટલે સૂચવે છે કે હા, ચોક્કસ પાત્ર સારું મળશે અને લગ્ન પછી ભાગ્યોદય પણ થશે. લગ્ન બાબતે એક મધ્યમ યોગ અત્યારે ચાલી રહ્યો છે, વિશેષ યોગ અત્યારે એમ કહેવાય કે એટલો સ્ટ્રોંગ નથી, પણ શુક્ર આ કુંડળીમાં અસ્તનો છે એટલે કુળદેવીની કૃપાની જરૂર છે. માતાજીની ઉપાસના વધારે કરે, કુળદેવીને ખાસ પ્રાર્થના કરો,
તમે દીકરાને લઈને સહપરિવાર તમારા કુળદેવીના દર્શને જાઓ, ત્યાં શણગાર પ્રસાદ ધરાવો, માતાજીને પ્રાર્થના કરો કે જે પણ અટક્યું છે તે માતાજી પૂરું કરો અને તકલીફો દૂર કરો તો શક્યતા છે. પણ 2023 કરતાં 2024 છે એમાં યોગ વધારે સ્ટ્રોંગ છે. બીજું કે આ કુંડળીમાં મંગળ નથી એટલે માંગલિક કુંડળી ન કહેવાય, એ પ્રમાણે મેળાપક કરજો અને આગળ વધજો. જી હસીબભાઈ, વાત કરી કર્કશી અને કન્યા રાશિના જાતકોની, તેમનો આજનો દિવસ કેવો રહેશે? હા, કર્ક રાશિની વાત કરી જેના નામાક્ષર હોય છે ડ અને હ. કર્ક રાશિના વ્યક્તિ માટે આજે થોડોક થાકનો અનુભવ થાય તેવું બની શકે, એટલે તમારી ક્ષમતા પ્રમાણેના જ કામ આજે લેજો, વધારે ખેંચશો નહીં. જાહેર જીવનમાં હોય તો સંભાળજો અને ખાસ અગત્યના નિર્ણયો કોઈ લેવાના હોય તો બને તો ટાળજો અથવા એક બે વાર ચેક કરીને આગળ વધજો. સિંહ રાશિ જેના નામાક્ષર છે મ અને ટ, ભાઈ સિંહ રાશિના વ્યક્તિઓ માટે આજે હળવાશ અનુભવાશે. ક્યાંક એમ લાગશે કે આજના દિવસે જે પણ કરીએ છીએ તે વસ્તુ સરસ રીતે થઈ રહી છે. નવું કોઈ કાર્ય શરૂ કરવું હોય, તમારા વેપાર ધંધામાં કંઈ વૃદ્ધિ કરવાની હોય, કોઈ મીટિંગ કરવાની હોય કે કાર્ય સફળતાનો દિવસ છે આજે, લાભ મળી શકે તેમ છે. વિદ્યાર્થીઓ માટે પણ સારો સમય છે. કન્યા રાશિ જેના નામાક્ષર છે પ, ઠ અને અણ, કન્યા રાશિના વ્યક્તિઓ માટે થોડું વાણી પર કાબુ રાખવો પડશે. વાણી વ્યવહાર પર સંયમ રાખશો તો બાજી જીતી પણ શકશો, નહીં તો બાજી હારી પણ શકાય. બિનજરૂરી ખર્ચ થાય તેવું પણ છે, લાભ થશે પણ તમારા ધાર્યા કરતાં, તમારી અપેક્ષા કરતાં ઓછો થાય અને તેના કારણે કદાચ અસંતોષની ભાવના પણ આજે અનુભવી શકાય. હસીબભાઈ, તમે જોડાયેલા રહેશો, આગળ પણ બાકીની રાશિઓની રાશિફળ તમારી પાસેથી મેળવીશું. તો ભાગ્ય દર્પણમાં આગળ વધીએ. તે બ્રેકમાં આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયેલા છે જાણીતા જ્યોતિષાચાર્ય અને વાસ્તુશાસ્ત્રી હસીબભાઈ પાઠક. હસીબભાઈ, બાકીની રાશિઓની રાશિફળ જાણે તે પહેલા એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે, વિનોદભાઈ છે. વિનોદભાઈ, આપને જેમના માટે પ્રશ્ન પૂછો હોય તેમની જન્મ તારીખ જણાવો. મારી દીકરી વિશે પ્રશ્ન છે. જી, એની જન્મ તારીખ છે 26/10/91. જન્મ સમય જણાવો. જન્મ સમય છે સવારે 8 વાગે. જન્મ સ્થળ? જન્મ સ્થળ અમદાવાદ. પ્રશ્ન જણાવો. એ વ્યવસાય બાળકોની ડોક્ટર છે પણ એને છેલ્લા 5-6 વર્ષથી કમરનો દુખાવો છે. જી, બધા જ ઉપાય ચૂક્યા છીએ પણ કઈ મટતો નથી. હાજી, લગ્ન થઈ ચુક્યા છે ને? હા, લગ્ન થઈ ચુક્યા. કેટલા વર્ષ થયા? 3 વર્ષ થયા છે. લગ્ન પહેલાથી દુખાવો છે એવું છે? હા, એ મેડિકલમાં ભણતી હતી દિલ્હી માં, ત્યાં પેલી 24 અવર્સ ઓકે સર, ચાલો જોઈ લઈએ કુંડળી શું કહે છે અને શા માટે આવું તકલીફ આવી રહી છે. પણ સૌથી પહેલા એક વાત એ કહીશ અને કાયમ કહેતો રહું છું કે જ્યારે પણ મેડિકલ વસ્તુ આવે, શારીરિક તકલીફ આવે તો વાસ્તુ ચેક કરાવી લેવું. કમરની તકલીફોમાં મોટા ભાગે જોવામાં આવ્યું છે કે ઘરનું બ્રહ્મસ્થાન છે, દક્ષિણ અને નૈઋત્ય દિશામાં તકલીફો જોવા મળતી હોય છે, તેના કારણે આ વસ્તુ જોવા મળે છે. માટે અને તકલીફ ચાલુ છે તો શું છે કે જે ઘરમાં અત્યારે રહે તે ઘરમાં પણ આ પ્રકારના દોષ હોઈ શકે છે, તો યોગ્ય રીતે વાસ્તુ દોષની તપાસ કરી તેનું નિવારણ કરાવવું એ એના માટે ઉપયોગી રહેશે. હવે આપણે કુંડળી પર નજર નાખીએ. તુલા લગ્નની કુંડળી આવે છે, એની વૃષભ રાશિ આવે છે. સૂર્ય આ કુંડળીમાં નીચ રાશિમાં છે અને સૂર્ય જ્યારે નબળો હોય, નીચ હોય, ત્યારે અમુક વાર એનું મિશ્રફળ પણ મળે છે. પ્રથમ સ્થાન લગ્ન સ્થાનમાં હોવાને કારણે અને સાથે મંગળ હોવાને કારણે ચોક્કસ મેડિકલ લાઇનમાં ગયા છે, તેમાં સારું ફળ મળશે. પણ તેમ છતાં શારીરિક કોઈ તકલીફ આપી રહ્યું છે. સૂર્યની ઉપાસના કરવી, સૂર્યના જપ કરવા, સૂર્યના દાન કરવા એના માટે ખૂબ આવશ્યક છે. રવિવારના દિવસે બપોરે 12 વાગ્યા પહેલાં ઘઉંનું દાન કરે, તાંબાની કોઈ વસ્તુનું દાન કરે એ એના માટે આવશ્યક છે. મહેરબાની કરીને સૂર્યની વીંટી કે નંગ ન પહેરતા, કારણ કે નીચના સૂર્યમાં ઘણા વ્યક્તિઓને ખૂબ તકલીફ પડી છે. ઉતાળમાં કોઈએ કીધું કે પહેરી લો. નીચનો ગ્રહનું અથવા તો 6, 8, 12 સ્થાનમાં ગ્રહ હોય આ બધામાં એને નંગ પહેરવામાં બહુ જ ધ્યાન રાખવું પડે છે. લોકો ગમે ત્યાં પહેરી લે છે, પછી એક અસર તો આવે પણ બીજી એની આડઅસર આવે છે એ સમજણની બહાર હોય છે. સૂર્ય ઉપાસના આ કુંડળીમાં ખૂબ ફળ આપશે. બીજું, અત્યારે રાહુની દશા ચાલી રહી છે. હવે આ રાહુની દશા જે છે તે 2024માં 7મા મહિનામાં પતે છે એટલે ત્યાં સુધી તકલીફ રહેશે. ત્યારબાદ ગુરુ મહારાજની દશા છે તે તકલીફમાંથી છુટકારો આપશે.
એટલે ધીમે ધીમે હવે રાહત તરફ આગળ વધી શકો છો. એટલે સૂર્યની ઉપાસના આમાં ખૂબ જ ફળદાયી રહેવાની છે. આ વાતનું ધ્યાન રાખજો. અને બીજું જે પહેલાં જ કહ્યું તે કે તમારા વાસ્તુ છે તેનું આ દોષનું નિવારણ કરાવી દેજો, જેનાથી ચોક્કસ રાહત રહેશે. જી, મીનાબેન જોડાયા છે. મીનાબેન, આપને જેમના માટે પ્રશ્ન પૂછવો હોય તેમની જન્મ તારીખ જણાવો. મારા દીકરા માટે પૂછવું છે. એનો જન્મ તારીખ છે 29 મે 1982. જન્મ સમય? જન્મ સમય છે 16:30 એટલે 4:30. જન્મ સ્થળ જણાવો. જન્મ સ્થળ મુંબઈ છે. પ્રશ્ન જણાવો. પ્રશ્ન એ છે કે એ જિંદગીમાં સેટલ થશે કે નહીં, કારણ કે એનું કઈ પણ સ્થિર નથી, એનું માઇન્ડ સ્થિર નથી, નોકરીમાં સ્થિર નથી, અને એની એની આર્થિક સ્થિતિ અને એની શારીરિક સ્થિતિ કેવી રીતે. શરીરે પણ બહુ જાડો છે અને એક્ટિવ નથી. અત્યારે શું કરે છે? બેને અત્યારે છે ને નોકરી કરે છે, પણ નોકરી છે ને 15 દિવસ કરે પછી છોડી દઈ, બીજી નોકરી પણ કરે. કયા ક્ષેત્રમાં નોકરી કરે છે? એ સિક્યોરિટીના ક્ષેત્રમાં નોકરી કરે. સિક્યોરિટીમાં કામ કરે છે. સારું સારું, સમજવું જરૂરી છે કયા ક્ષેત્રમાં નોકરી કરવી અને ફળે કે ના મળે. જો હવે સૌથી પહેલી વાત એ તમે વિગત આપી છે અનુસાર આપણે કુંડળી પર નજર નાખીશું તો તુલા લગ્નની કુંડળી આવે છે. શનિ અને મંગળનો પ્રબળ અંગારક દોષ છે, જેના કારણે વિવાદો એની સાથે રહ્યા કરતા સ્વભાવમાં થોડું એને ધ્યાન રાખવું પડે, મહેનત કરવી પડે, આળસ ન કરાય એ વાત સાચી છે. શનિ મહારાજની સ્થિતિ અને સૂર્યની બંનેની સ્થિતિ જે છે, સૂર્ય 8મા સ્થાનમાં છે એટલે થોડો મધ્યમ છે. 10મ સ્થાનનો સ્વામી એ ચંદ્ર લાભ સ્થાનમાં સિંહનો છે એટલે ચોક્કસ સૂચવે છે કે જીવનમાં ગમે તેમ કરે પણ ટકી જશે ખરું, પૈસા ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા થઈ શકે. એના માટે બે ઉપાય કરી શકો છો. પહેલી વસ્તુ કે ગણપતિ દાદાની ઉપાસના કરે બને તેટલી વધારે. પહેલું ઓમ ગં ગણપતે નમઃના બને તેટલા મંત્ર જપ કરે, સાથે સંકટ નાશન ગણેશ સ્તોત્ર જે આવે છે તેના દરરોજ ઓછામાં ઓછા 27 પાઠ કરે અને પ્રાર્થના કરે. જુઓ એ સ્તોત્ર પાઠમાં જ લખ્યું છે કે ધનાર્થી લપતે ધનમ, વિદ્યાર્થી લપતે વિદ્યા, પુત્રાર્થી લપતે પુત્રાન, મોક્ષાર્થી લપતે ગતિમ. દરેક પ્રકારની ઈચ્છા ગણપતિ દાદા પૂરી કરે છે, પણ યોગ્ય રીતે સંકલ્પ રહીને કરે એ એના માટે વિશેષ ફળદાયી રહેશે. બીજું કે બેન, તમારા હાથથી એને કોઈ ચાંદીની વસ્તુ કે ચાંદીનો સિક્કો સોમવારના દિવસે, એટલે એ દિવસ સારો હોવો જોઈએ, શુભ હોવો જોઈએ, એવા કોઈ સોમવાર તમારા હાથથી ચાંદીનો સિક્કો કે ચાંદીની કોઈ વસ્તુ એને આપો અને હંમેશા પોતાની પાસે રાખે, પહેરે અનુકૂળતા પ્રમાણે એ એના માટે રાખવી, એ આ વસ્તુનો ઉકેલ આપી શકશે. જી જી, હર્ષદભાઈ વાત કરે તુલા વૃશ્ચિક અને ધનરાશિના જાતકોની, તેમનો આજનો દિવસ કેવો રહેશે? હા, તુલા રાશિની વાત કરીએ જેના નામાક્ષર છે ર અને ત. ભાઈ, તુલા રાશિના વ્યક્તિઓ માટે આજનો દિવસ આનંદ ઉત્સાહ આપી રહ્યો છે. આપણી જ રાશિમાં ચંદ્રમા છે અને સામે ગુરુ પણ છે. ગુરુની દ્રષ્ટિ પડવાથી તમારા મોભામાં, તમારા વિચારોમાં વૃદ્ધિ થાય. નવું કાર્ય શરૂ કરવું હોય તો આજે આપ કરી શકો છો, પણ હા, થોડું આરોગ્યનું ધ્યાન રાખવું પડશે, એ પ્રત્યે બેદરકાર ન રહેતા. વૃશ્ચિક રાશિ જેના નામાક્ષર છે ન અને ય, આપણા માટે થોડો દિવસ શાંતિથી આજે પસાર કરવાનો છે. થોડી દોડધામ રહેશે, થાક આવે, કંટાળો થાય તેવું બની શકે તેવું છે. રોકાણોમાં ખાસ ધ્યાન રાખજો અને ધાર્મિકતામાં આજે તમારો વધારો થશે. આજે દેવ દર્શન કરવું કે થોડી ઉપાસના વધારે કરવી સારી રહેશે. ધનુરાશિ જેના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ, ધનુરાશિના વ્યક્તિઓ માટે ખાસ આજે પરિવારમાં આનંદ રહે તેવો દિવસ છે. સામાજિક કાર્યો કરી શકાશે, ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય તેવું છે અને ખાસ કોઈ નવી મુલાકાત આજે લાભદાયી રહેશે, કે અંગત સંબંધો માટે હોય કે કાર્યક્ષેત્રે કોઈ મિટિંગ હોય, ચર્ચા કરવાની હોય, કોઈ પ્રપોઝલ હોય, ઇન્ટરવ્યૂ આપવાનો હોય તો આજે આપી શકો એમ છો. જી, હવે વાત કરીએ મકર કુંભ અને મીન રાશિના જાતકોની, તો એમનો આજનો દિવસ કેવો રહેશે? મકર રાશિની વાત કરીએ. મકર રાશિના જાતકો જેના નામાક્ષર હોય છે ખ અને ચ, તમારા કાર્યની કદર થાય તેવો દિવસ છે એટલે યોગ્ય દિશામાં મહેનત કરી લેજો, અગત્યના કાર્યો પાછળ મહેનત કરજો. સામાજિક ક્ષેત્રે માન વધે તેવો દિવસ છે. હા, પણ મિત્રો સાથે ક્યાંક મતભેદની પરિસ્થિતિ ઊભી થાય તેવી છે એટલે માટે તે વખતે ધ્યાન રાખી લેજો. કુંભ રાશિ જેના નામાક્ષર છે ગ, સ, શ અને શ, કુંભ રાશિના વ્યક્તિ માટે તમારા ધાર્મિકતામાં જે વૃદ્ધિ થાય તેવો દિવસ છે. ધાર્મિક વિચારો વધશે તેવું બની શકે. ખાસ આજે નોકરિયાત વર્ગ, જે સેવાકર્મી છે, દલાલી કરતા હોય, બ્રોકરેજ હોય, કન્સલ્ટિંગ કરતા હોય, તેમના માટે દિવસ અનુકૂળ છે. વડીલોની આજે ક્યાંક કોઈ નાની મોટી ચિંતા થઈ શકે તેમ છે. મીન રાશિ
મીન રાશિના જાતકોના નામાક્ષર હોય છે દ ચ ઝ અને તો મીન રાશિના વ્યક્તિઓ માટે થોડું તબિયતનું ધ્યાન રાખવું પડે તેવો દિવસ છે. પોઝિટિવ વિચારો રાખજો આજે, તમારી હકારાત્મક તમને મદદ કરવાની છે, નહીં તો તમને નકારાત્મક વિચારો સતાવશે, ક્યાંક ને ક્યાંક નાનું મોટું તાણ આપી શકે, માટે થોડુંક સંયમથી કામ લેજો. જોખમી નિર્ણયો ટાળવાની તમને આજે સલાહ છે. તો સર્વે દર્શક મિત્રોનો આજનો દિવસ શુભ અને મંગળકારી જાય તેવી ઈશ્વરને અભ્યર્થના. જી હસીદભાઈ, જીએસટીવી સાથે જોડાવા માટે દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપનો આભાર. ધન્યવાદ. આ સાથે ભાગ્ય દર્પણમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.